સવાલ નંબર 1, કયા દેશની બોર્ડર પર કોઈ સિક્યોરિટી નથી? તમે વિડીયોને દેખો છો પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, સબસ્ક્રાઇબ કરો, બિલકુલ જ ફ્રી છે, તો સબસ્ક્રાઇબ કરી દેજો. એનો જવાબ છે યુનાઇટેડ કિંગડમની આઇલેન્ડની સાથે એક આંતરરાષ્ટ્રીય ભૂમિરેખા છે. સીમા 500 કિલોમીટર લાંબી છે. અહીં કોઈ પેટ્રોલિંગ, દીવાલ નિયંત્રણ કે કોઈ પણ પ્રકારની ચેકિંગ નથી થતી. આ રોડ પર માત્ર ચિહ્ન અને ગતિ સંકેત દેખાય છે. સવાલ નંબર 2, એવું કયું જાનવર છે જે સમુદ્રનું ખારું પાણી પીવે છે? વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. એનો જવાબ છે પેંગ્વિન એક એવું જાનવર છે જે સમુદ્રનું ખારું પાણી પી શકે છે. એના મીઠાના સ્તરને સંતુલિત રાખવા માટે પેંગ્વિન એવું કરે છે. સવાલ નંબર 3, ભારતમાં કેટલા વાગ્યા પછી મહિલાઓની ધરપકડ નથી કરી શકાતી? એનો જવાબ છે ભારતમાં કોઈ પણ મહિલાની સાંજે 6 વાગ્યા પછી અને સવારે 6 વાગ્યા પહેલા ધરપકડ નથી કરી શકાતી. એમને હાઉસ અરેસ્ટ કરી શકાય છે, એ પણ એક મહિલા પોલીસ દ્વારા જ. સવાલ નંબર 4, પ્લેનના ટાયરોમાં કઈ ગેસ ભરેલી હોય છે? એનો જે છે પ્લેનના ટાયરમાં હિલિયમ ગેસ ભરવામાં આવે છે, કારણ કે હિલિયમ ગેસ વધારે જ્વલનશીલ નથી હોતી અને આ ગેસ હવાથી પણ હલકી હોય છે. આ સવાલ જનરલ નોલેજ માટે છે. સવાલ નંબર 5, પુરુષોએ દિવસમાં કેટલી વાર કરવું જોઈએ? એનો જવાબ છે 1 વાર. આવા નોલેજફુલ વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઘંટી પણ દબાવી દેજો.